श्री कृष्ण शरणं मम, श्री कृष्ण शरणं मम, श्री कृष्ण शरणं मम, श्री कृष्ण शरणं मम, श्री कृष्ण ज्योति बहन सीताराम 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 कहिए, सीताराम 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 कहिए, जाहि बीधि राखे राम वाहि बीधि रहिए, जाहि बीधि राखे राम बाहि बीधि रहिए। मुख में हो राम नाम, राम से वहात में, मुख में हो राम नाम, राम से वात में, तू अकेला नहीं प्यारे, राम जी तेरे साथ में, तू अकेला नहीं प्यारे, राम जी तेरे साथ में, विधि का विधान ज्ञान हानि लाभ सही है, विधि का विधान जान हानि लाभ सही है, जाहि विधि राखे राम वाहि विधि रहिए, जाहि विधि राखे राम वाहि विधि रहिए। किया अभिमान तो फिर मान नहीं पाएगा, किया अभिमान तो फिर मान नहीं पाएगा, होगा प्यारे वही जो श्री राम जी को पाएगा, होगा प्यारे वही जो श्री राम जी को पाएगा। फल आशा त्याग शुभ काम करते रहिए, फल आशा त्याग शुभ काम करते रहिए, जाहि विधि राखे राम वाहि विधि रहिए, जाहि बीती राखे राम वाहि बीती रहिए। जिंदगी की दौड़ सौंप हाथ दीनानाथ के, जिंदगी की दौड़ सौंप हाथ दीनानाथ के, महलों में राखे चाहे झोपड़ी में वास दे, महलों में राखे चाहे झोपड़ी में वास दे। धन्यवाद निर्विवाद राम राम कहिए, धन्यवाद निर्विवाद राम राम कहिए, जाहि बीधि राखे राम वाहि बीधि रहिए, जाहि बीधि राखे राम वाहि बीधि रहिए।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे, आशा एक राम जी से दूजी आशा छोड़ दे, नाता एक राम जी से दूजे नाते तोड़ दे, नाता एक राम जी से दूजे नाते तोड़ दे, साधु संग राम अंग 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 रंगीये, साधु संग राम अंग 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 रंगीये, काम रस त्याग प्यारे राम रस पीजिए, काम रस त्याग प्यारे राम रस पीजिए, जाहि विधि राखे राम वाहि विधि रहिए, सीता राम सीता राम सीता राम कहिए, जाहि विधि राखे राम वाहि विधि रहिए। ओम पार्थाय प्रतिबोधिता भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराण मुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणी भगवती अष्टादशाध्यायिनी अम्बत्वामनुसन्ददामि भगवद्गीते भवद्वेषिणी, यं ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः सागपदक्रमोपनिषदैः, गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा, पश्यन्ति यं योगिनः यस्यान्तम् दुःसुरासुरगणाः, देवाय तस्मै नमः देवाय तस्मै नमः, सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज, अहं त्वा सर्वपापेभ्यः मोक्ष इष्यामि मा शुच। ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहैः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ओम्। श्री गुरुभ्यो नमः। हरिः ओम्। पांच श्लोक एक बे त्रण ने चार अने लीड फॉलो। अथ पंचमो अध्यायः। अर्जुन उवाच सन्यासं कर्मणां कृष्ण सन्यासं कर्मणां कृष्ण पुनर्योगं च शंससि पुनर्योगं च शंससि, यच्छ्रेय एतयोरेकं यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम् तन्मे ब्रूहि सुनिश्चितम्।
संन्यासं कर्मणां कृष्ण पुनर्योगं च शंससि यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। एक मिनट रुचा। The reason she is chanting and allowing you also time to chant, એટલે તમે લોકો ચેન્ટ કરો, જો તમે સાંભળવાના છો તો there is no reason. આપણે હિન્દુઓ વી હેવ ટુ એક્સેપ્ટ વન ફેક્ટ, કે આપણે કહીએ ભાઈ ગીતા અમારો ગ્રંથ છે, પણ મોટા ભાગનાને શ્લોક ગાતા આવડતા નથી. સો ઇટ ઇઝ બેટર કે વેન રૂચા ઇઝ ચેન્ટિંગ, તમે લોકો પણ સાથે સાથે વેન ઇટ ઇઝ લીડ ફોલો યુ ઓલ્સો ચેન્ટ. ઓકે, શ્રી ભગવાનુવાચ સંન્યાસ કર્મયોગશ્ચ સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેયસ કરાવુભવ નિશ્રેયસ કરાવુભવ તયોસ્તુ કર્મ સંન્યાસાત તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે કર્મયોગો વિશિષ્યતે સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેયસ કરાવુભવ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે નેય સ નિત્ય સંન્યાસી નેયસ્ય નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે સુખમ બંધાત પ્રમુચ્યતે નેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે સાંખ્ય યોગૌ પૃથક બાલાઃ સાંખ્ય યોગૌ પૃથક બાલાઃ પ્રવદંતિ ન પંડિતાઃ પ્રવદંતિ ન પંડિતાઃ એકમપ્યાસ્થિત સમ્ય એકમપ્યાસ્થિત સમ્યક ઉભયોર્વિંદતે ફલમ ઉભયોર્વિંદતે ફલમ સાંખ્ય યોગૌ પૃથક બાલાઃ પ્રવદંતિ ન પંડિતાઃ એકમપ્યાસ્થિત સમ્યક ઉભયોર્વિંદતે ફલમ યત સાંખ્ય પ્રાપ્યતે સ્થાનમ યત સાંખ્ય પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપિ ગમ્યતે તદ્યોગૈરપિ ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ એકમ સાંખ્યમ ચ યોગમ ચ યઃ પશ્યતિ સ પશ્યતિ યઃ પશ્યતિ સ પશ્યતિ યત સાંખ્યૈ પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપિ ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ યઃ પશ્યતિ સ પશ્યતિ। તો આપણે લાસ્ટ ટાઈમ જોયું કે ત્રણ કેટેગરી
જેને મોક્ષ મેળવવાની ઈશ્વર દર્શનની ઈચ્છા છે, એટલે કે જે નિષિદ્ધ કર્મ કરે છે, જે કર્મ પ્રોહિબિટેડ છે, એને માટે તો ભગવાન ડિસ્કસ જ નથી કરતા. કારણ કે એને તો દુનિયામાંથી જ આનંદ મેળવવો છે અને ધર્મ પણ નથી કરવો. જે પણ રીતે મને વસ્તુ મળે તો એને માટે આ હી ઇઝ નોટ એડ્રેસિંગ. જે ફક્ત સકામ કર્મ માટે જ કર્મ કરે છે કે હું કરીશ અને મને મજા આવશે, એને પણ નથી કહેતા. પણ જેને સાધારણ સમજ પડી છે અને એને થાય છે કે હવે મારે મારા જીવનનો માર્ગ બદલવો છે, જેને એવું થાય છે કે મારે હવે ભગવાન તરફ વળવું છે, અને એ કોને થાય? જે માણસે થોડું ઘણું પણ વિચાર્યું હોય. શું વિચાર્યું હોય? કે હું કેટલા વર્ષોથી દુનિયાના પદાર્થો અને લાગણીઓ પાછળ દોડું છું અને મને આનંદ પણ મળે છે, પણ એ આનંદ ટકતો નથી, તો એ આનંદ આવે છે ક્યાંથી? એટલે જે વિચાર કરે કે લાસ્ટ ટાઈમ મારે જે વસ્તુની પ્રબળ ઈચ્છા હતી, ઓબ્જેક્ટ, વિષય કોઈ પણ, અથવા લાગણી, કોઈ મિત્ર બનાવવો હોય કે કંઈક માણસ જોડે રિલેશનશીપ કરવી હોય, એ જ્યાં સુધી મને નથી મળી ને લાલસા હતી કે એ વસ્તુ મળી જાય તો મને આનંદ થશે, ત્યાં સુધી મારા અંતકરણમાં ઈચ્છા હતી બુદ્ધિમાં, અને મન એકદમ એજિટેટેડ હતું, મનમાં આંદોલન હતું, મનમાં ચંચળતા હતી. અને જ્યાં સુધી મન ચંચળ અસ્થિર હોય ત્યાં સુધી મને શાંતિ નથી. પણ જેવી એ વસ્તુ મળી, એ વિષય, અને મારી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ, તો ઈચ્છાને લીધે જે ચંચળતા, આંદોલન, અસ્થિરતા હતી એ મનમાંથી જતી રહી અને મને શાંતિ લાગી, મને આનંદનો અનુભવ થયો. તો એ જ્યારે મારું મન અને બુદ્ધિ, અંતકરણ શાંત થયું, તો એ આનંદ આવ્યો ક્યાંથી? અને રાત્રે જ્યારે હું ભર ઊંઘમાં હોઉં છું, સ્વપ્ન અવસ્થામાં નહીં પણ સુષુપ્તિ અવસ્થામાં હોઉં છું, ત્યારે પણ મારું મન અને બુદ્ધિ શાંત હોય છે અને મને આનંદનો જ અનુભવ થાય છે. ધેટ મીન્સ કે આનંદ વિષય કે લાગણી પર ડિપેન્ડ નથી કરતો, પણ મારું મન અને બુદ્ધિ જ્યારે શાંત હોય ત્યારે હું આનંદ અનુભવું છું. ધેટ મીન્સ કે આનંદ વસ્તુ કે લાગણીમાં નથી, કારણ કે જે વસ્તુ મને પ્રિય છે એ બીજાને પ્રિય નથી. તમારી પાસે આજે અહીંયા એટલીસ્ટ અમેરિકામાં ઇટ ઇઝ વેરી કોમન, આઈ ડોન્ટ નો ઇન્ડિયામાં શું પરિસ્થિતિ છે. અત્યારે 2021 છે અને જો ગાડીઓ પુષ્કળ મળતી હોય, અત્યારે તો મળતી નથી, પણ જો મળતી હોય તો થાય કે 4-5 વર્ષ થઈ ગયા છે, એટલે હવે આ 2016ની ગાડી જૂની થઈ છે, મારે કાઢી નાખવી છે. પણ જેની પાસે બહુ પૈસા નથી, 2016ની ગાડી તમે ચલાવો છો અને તમારે લેવી છે 2022ની, એટલે 2016ની ગાડી તમને બિલકુલ આનંદ આપતો નથી, પણ વિષય છે કે 2022ની મારે નવી ગાડી લેવી છે. પણ જેની પાસે ગાડી નથી અથવા જેની પાસે 2010ની કે 2000ની ગાડી છે, એને 2016ની ગાડી જોઈએ છે. તમારે જે વેચી દેવી છે એ પેલાને આનંદ આપે છે, તમારી પાસે છે એટલે દુઃખ છે, પણ વેચી દે છો આનંદ થાય છે. ધેટ મીન્સ વોટ? કે વિષયમાં આનંદ નથી, આ વિષય મારી પાસેથી જતો રહે તો મને શાંતિ છે, ને બીજાને એ જ વિષય મળે તો શાંતિ છે. ધેટ મીન્સ શાંતિ ક્યાં છે? મન અને બુદ્ધિ જ્યારે શાંત થાય, એટલે એ જે માણસને સમજાઈ ગયું હોય એ માણસ પોતાની અંદર જુએ કે હવે મારે મારું મન અને બુદ્ધિ કેવી રીતે શાંત રાખવી જેથી એ આનંદ જે મારો આત્મા છે એ મને મળે. તો એમાં એક તો રમણ મહર્ષિ જેવા, તપોવન મહારાજ જેવા, જેને જન્મથી જ રામકૃષ્ણ પરમહંસ નેચરલી વૈરાગ્ય હોય, મીનિંગ એમના પૂર્વજન્મના જ કર્મ એવા હતા, આકાંક્ષા હતી કે મારે તો આત્મા જ મેળવવો છે, એ લોકોને આ જન્મમાં દુનિયાના વિષય, લાગણી, વિચારો પ્રત્યે કંઈ આકર્ષણ જ નથી. નાનપણથી જ મારે તો ભગવાન મેળવવો છે અને ઇટ ઇઝ વેરી નેચરલ ફોર ધેમ. એને અને એ લોકો મેડિટેશન કરવા માંગે, મન શાંત કરે અને કોઈ સંતની ઓળખાણ થાય અને તરત જ સમજી જાય કે મારો તો નેચર જ આત્મા છે. એને કહેવાય વિદ્વત સંન્યાસ.
બીજા જેને નેચરલી આ વિચાર કરીને સમજાયું હોય કે આ દોડાદોડીથી તો કઈ મને આનંદ મળતો નથી, અને સ્લોલી પોતાના જ અનુભવથી એને હવે દુનિયા પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન થયો છે. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, નોટ સ્મશાન વૈરાગ્ય, પણ ખરેખર સમજીને કે કેટલી વસ્તુ પાછળ હું દોડ્યો મારા જીવનમાં, મને મળી પણ કરી, આનંદ આવ્યો પણ એ કેટલો ટક્યો નહીં, અને પછી પાછો પણ હું હજુ દોડતો ને દોડતો ભિખારી જ છું. મંદિરમાં જઈને ભગવાનને હજુ કહું છું, ભગવાન મને આ આપ, પેલું આપ, આ સંજોગો બદલી આપ, અને ભગવાન તથાસ્તુ પણ કે, પણ કેટલા વખત પછી નેક્સ્ટ વીક પાછો ત્યાંનો ત્યાં જ. મારે હવે આ નથી જોઈતું, મારે તો મારી મન અને બુદ્ધિ શાંત કરી અને ભગવાન, એને કહેવાય કર્મ સંન્યાસ. એને હવે દોડાદોડી નથી કરવી, વિવિદિશા સંન્યાસ. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, ધીસ ઇઝ નથિંગ ટુ ડુ વિથ ધ કલર ઓફ ધ ક્લોથ્સ. રામકૃષ્ણ પરમહંસ ભગવા કપડા નતા પહેરતા, પણ નેચરલ વિદવત સંન્યાસ. જનરલી માણસ સંન્યાસ લે શા માટે, કે મને લોકો આને સંન્યાસી સમજીને પ્રલોભન નહીં આપે, પણ વિવિધ સા સંન્યાસ, કે આને લીધે હું દુનિયાથી દૂર રહીશ અને હું ઈશ્વર તરફ વળીશ. અને એ કર્મ સંન્યાસ, બહુ કર્મ કરવાની નેચરલ વૈરાગ્ય છે અને ધેટ હેલ્પ્સ હિમ. પણ મેજોરિટી ઓફ અસ, યુ એન્ડ આઈ, રાઈટ, જે ધર્મ માટે પણ પ્રયત્ન કરે છે અને એવરી નાવ એન્ડ ધેન ધર્મ ચૂકી જતા હોય, જે સમજે છે કે મારે હવે ભગવાન મેળવવો છે અને મારા મન અને બુદ્ધિને શાંત કરવા છે, એને માટે ભગવાન કહે છે કે તારે તો કર્મ કરવો કરીને છૂટકો. એને કહેવાય કર્મયોગ. રિમેમ્બર, બીજો અધ્યાય આખું સારાંશ, યુ નો, સાંખ્ય યોગ. ત્રીજામાં ભગવાન અર્જુનને કહે છે કે કર્મયોગ શું છે. ચોથામાં જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જેમાં ભગવાન જ્ઞાનની પ્રશંસા કરે છે કે જેમ અગ્નિથી લાકડા બળી જાય અને બિલકુલ ઈંધન લાકડું રહે જ નહીં, એવી રીતે જ્ઞાનથી બધી વાસના બળી જાય અને યુ વિલ કમ ટુ નો, તારો સ્વભાવ જ આત્મા છે. એટલે નેચરલી અર્જુનને થયું કે જો જ્ઞાનથી આવી રીતે એ થાય તો મારે પણ જ્ઞાન જ જોઈએ છે. પણ ભગવાનને ચોથા અધ્યાયના અંતમાં કહે છે કે તું ઉભો થા અને હવે તું કર્મમાં લાગ. એ કહે છે જ્ઞાનથી તારા સંશયો છેદી નાખ, પણ ઉત્તિષ્ઠ અને યોગમ ઉત્તિષ્ઠ ભારત, તું હવે યોગમાં કર્મયોગમાં લાગ. એટલે ભગવાનને પૂછે છે અર્જુન, સંન્યાસમ કર્મણામ કૃષ્ણ, હે કૃષ્ણ સંન્યાસમ કર્મણામ પુનઃ યોગમ ચ સંસતિ. એક બાજુ તમે કર્મના સંન્યાસની વાત કરો છો અને બીજી બાજુ યોગની વાત કરો છો, ને કર્મયોગની. તો યત શ્રેય એ તયો હો, આ બંનેમાંથી જે એક હોય એ મને કહો. અને ભગવાન આન્સર આપે છે, સંન્યાસમ કર્મયોગશ્ચ, કે બંને કર્મ સંન્યાસ અને કર્મયોગ, નિશ્રેયસ કરો ઉભવ, બંને શ્રેયસ કરતા જ છે. શ્રેયસ કરતા મીનિંગ નોટ પ્રેયસ કરતા. ઓર્ડિનરી માણસ શું ઈચ્છે છે, હું તમે પ્રેયસ વસ્તુ છે કે મને આ મળે ને આનંદ આવશે, પણ જે સમજી ગયો છે કે આ મળે ને આનંદ આવશે એ તો ક્ષણિક છે, બહુ ચાલતો નથી, વળી પાછો હું દોડીશ જ. એમાં બે પ્રકારના, સંન્યાસમ કર્મયોગશ્ચમ. જે લોકોની ઈચ્છા ઓછી હોય, મીનિંગ પ્રબળ ઈચ્છા ભગવાન મેળવવાની પણ દુનિયા તરફ દોડવાની ઈચ્છા ઓછી હોય, મીનિંગ નેચરલ વૈરાગ્ય. નેચરલ વૈરાગ્ય એનું ઇન્ડિકેશન શું, કે તમે એકલા બેઠા હો, કઈ કરવાનું ના હોય તો થાય કે ચલ જરા માળા ફેરવું, હું ગીતા લઈ કે આ સારી સુવિચારની છોકરી લઈ અને વાંચું, થોડું વાંચીને પછી વિચારું કે આમાં શું કહેવા માંગે છે, એ સમજીને પછી રિફ્લેક્ટ કરું કે મારું જીવન આ મેં જે વાંચ્યું ને એમાં કે છે અને હું ક્યાં છું એમાં કેટલું અંતર છે અને મારે શું કરવું જોઈએ. જ્યારે એના પર એ શ્રવણ કરે, મનન કરે, ત્યારે એનું ધ્યાન દુનિયામાં નથી જતું. સી વી હેવ ટુ લુક એટ અવર સેલ્સ, કે ઘરમાં આવતાની સાથ તમારો હાથ સીધો રિમોટ પર જ જાય અને ટેલિવિઝન ઓન થાય, અથવા આજકાલ તો આઈપેડ અથવા ટેલિફોન, અને ટેલિફોનમાં વોટ્સએપ આખો દિવસ ટીંગ ટીંગ થતું હોય ને એ જ જોયા કરતા હો, અને એના જ આન્સર આપવા માટે એમાં જ તમે ઓતપ્રોત હો,
तो पछी कर्म संन्यास हजु घणो दूर छे. See, we have to be very honest, then one has to reflect. Meaning, maru man haju dunyana padarth ne lagri ma chhe. Khotu rahi, see, it is good to know ke where you are. Right? Mane board upar vanchatu na hoy, jare teacher class ma board par lakhe, ane khabar pade ke aap barobar vanchatu nathi, to j hu aankhana doctor pase jais. Jene vanchta lagta j avadtu nathi, kaalo akshar bhens barabar, એ તો બોર્ડ સામે જોયે તો ખબર પણ નહીં પડે કે મને દેખાતું નથી બરોબર. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, એટલે ડોન્ટ ફીલ બેડ. પણ એકવાર ખબર પડે એટલે ભગવાન કહે છે કે આ બંને તને શ્રેયસ માર્ગ પર લઈ જશે. તોયો હું પણ કર્મ સંન્યાસાત કર્મયોગ વિશિષ્યતે, કે કર્મ સંન્યાસ કરતા કર્મયોગ તારે માટે સારો છે. શા માટે અર્જુન માટે સારો છે? કારણ કે કર્મ સંન્યાસ માટે આપણે જોયું કે એમાં શ્રવણ મનન અને નિધિધ્યાસન જોઈએ. હવે તમે જો તો ઓર્ડિનરી માણસને શ્રવણ કરવાનું મન નહીં થાય. તમે કહો કે ગુરુવારે આવી રીતે ગીતાનું, અરે છોડ માયા એ બધું, તું ક્યાં લગાડે છે, એનો શાંતિથી ટીવી જોશું કે આમ કરશું, મારે કંઈ સાંભળવું નથી. અચ્છા ભાઈ બેસીને કઈ સારી ચોપડીમાં જ, ના ના એના કરતા હું થોડા મેસેજીસ મોકલી આપીશ. એ માણસને માટે નેચરલી શ્રવણ મનન એ નથી, પણ એને કામ આવે. એ માણસને ક્રોધ આવે તો નેચરલી એ જો ચોપડી વાંચવા બેસે તો એનું મન એક જ લીટી 6 વાર વાંચશે. અને મન ક્યાં જશે? જ્યાં કામની વૃત્તિ હોય. બાળકને તમે કહ્યું કે તું વાંચ, પણ એને પેપરમિંટ જોયું કે ચોકલેટ જોયું હોય ને કે હમણાં નહીં પછી આપીશ, તો એનું મન ક્યાં જાય? નેચરલી ચોકલેટમાં જ જાય. પણ જે કર્મયોગ કરતો હોય, ભગવાન કહે છે કે અર્જુન તું કર્મયોગ કર, મીની વોટ, કે તારામાં કામની વૃત્તિ આવી, તારામાં દ્વેષ આવ્યો, ક્રોધ આવ્યો, તો તું કર્મ કરે તો યુ કેન એક્સપ્રેસ, મીનિંગ યુ કેન પરજી, તારા મનમાંથી કાઢી નાખે. એમને એમ બેસી રહે તો સમસમી રહેશે, અને જેવી સ્પ્રિંગ જશે તો એકદમ જ ગુસ્સે થઈ જશે કે કામનો એટલો આવેગ આવશે કે યુ વિલ નોટ બી એબલ ટુ કંટ્રોલ. પણ જે કર્મ કરે સંસારમાં રહીને, ઇવન કર્મ સકામ કર્મ કરે, પણ એ વખતે પણ જો ભગવાનને યાદ કરે કે ભગવાન મારે આમાંથી છૂટવું છે, તો એ આવેગ આવે ને કરે, પણ પછી પણ જરાક મન શાંત થાય ને વિચારે, તો આસ્તે આસ્તે એનું મન બદલે. એટલે ભગવાન કહે છે અર્જુન તારે માટે તો કર્મયોગો વિશિષ્યતે. અને શા માટે કર્મયોગો વિશિષ્યતે? ભગવાન કહે છે, અને રુચા યુ વોન્ટ ટુ ચેન્ટ ઇટ અગેન, જસ્ટ નો લીડ ફોલો, જસ્ટ ચેન્ટ ઇટ. નેય સનિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. અર્જુનની સ્થિતિ જુઓ, ભગવાન કહે છે, હવે એને કહે છે કે નહીં તારે માટે તો કર્મ યોગ બરોબર છે, નોટ કર્મ સંન્યાસ. એટલે નેચરલી આપણને બધાને થાય કે આઈ એમ ફિટ ફોર અ હાયર થિંગ, કર્મ કરીને વળી પાછા પ્રોબ્લેમ્સ ઉભા કરવા, એના કરતા કર્મ સંન્યાસ. જ્યારે પણ માણસને દુઃખ થાય, કંઈ નહીં થાય, ઘરમાં બનતું નહીં તો થાય કે મારું તો હરદ્વાર જતા રહેવું છે, આશ્રમમાં જતા રહેવું છે, પણ ત્યાં જઈને વિચારો શેના આવશે? ઘરના જ વિચાર આવશે. એટલે ભગવાન એને કહે છે જ્ઞેય નો ફોટ નિત્ય સંન્યાસી, તું એને સંન્યાસી જાણ, નોટ કે જેની દાઢી લાંબી છે, ભગવા કલર પહેરે છે, કે મોટી ચંદનનો મોટો ચાંદલો કર્યો છે, કે ભસ્મથી ત્રણે છે, કે કંકુમનું યુ ટર્ન માર્યું છે અહીંયા. એ તો બધા નવા જુદા જુદા સંપ્રદાય પ્રમાણે, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ આઈ એમ નોટ ક્રિટિસાઇઝિંગ, બટ ધેટ ડઝ નોટ મીન કે યુ આર અ સંન્યાસી. જ્ઞેય નિત્ય સંન્યાસી, તું નિત્ય સંન્યાસી કોને માન? યહ જે પણ માણસ ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ. હવે અર્જુનને કેવી રીતે કહેવાય કે તારા મનમાં દ્વેષ અને એ છે, પણ ભગવાન ઇનડિરેક્ટલી શું કહે છે? ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ, એને તું સંન્યાસી જાણ. અર્જુનને કર્મ સંન્યાસ લેવો છે, રાઈટ? લડવું નથી, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, મારે બેસી જવું છે, મેડિટેશન કરવું છે. પણ ભગવાન કહે છે જ્ઞેય નિત્ય સંન્યાસી, યો યહ ન દ્વેષ્ટિ, જેને દ્વેષ નથી અને લાઇક્સ અને ડિસલાઇક્સ નથી, રાગ અને દ્વેષ નથી. હવે અર્જુનને દુશાસન, જેને દ્રૌપદીના વસ્ત્રો ખેંચેલા,
दुर्योधन मामा शकुनी ए बधा प्रत्ये द्वेष हतो के नहीं? ए तो द्वेष मन में हतो ज। भीष्म पितामह द्रोणाचार्य ए लोको माटे राग हतो के नहीं कि हमने हूँ केवी रीते मारू? એટલે જ્યાં સુધી હું રાગ અને દ્વેષની વચ્ચે હોઉં ત્યાં સુધી મારી સ્થિતિ દરિયામાં હોડી સુકાની વગર હોય, એક મોજું આવે તો આમ ઉપર જાય ને પાછું આમ જાય એટલે નીચે જાય, કારણ કે ધેર ઇઝ નો બડી કંટ્રોલિંગ ધ હોડી. મારી સ્થિતિ એટલે અર્જુન તને હજુ રાગ અને દ્વેષ છે, એટલે તું સંન્યાસ કર્મ સંન્યાસ કરે એ તો યોગ્ય નથી. કારણ કે યોગ્યતા બતાવવા માટે ગુરુ જોઈએ ને. તું મારો મિત્ર છે, સખા છે અને ભક્ત છે. યહ ન દ્વેષ્ટિ એટલે યહ કોને મારશે? કર્મયોગી જે ઈશ્વર અર્પણ બુદ્ધિથી કર્મ કરે અને પ્રસાદ બુદ્ધિથી એનું રિઝલ્ટ એક્સેપ્ટ કરે. કર્મ કરતી વખતે સે અહીંયા વિચારવાનું છે, રાઈટ? ત્રણ પેલા જે કર્મ છે, સકામ કર્મ, રાઈટ? એક તો તમે નિત્ય કર્મ, ત્રીજા અધ્યાયમાં ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, નિત્ય કર્મ મીનિંગ રોજ જે કર્મ કરવાના જ હોય, રાઈટ? સવારે ઉઠીને દાંતન કરવું, નાવાનું છે, મારે રોજ સ્ક્રિપ્ચર વાંચવા, માળા ફેરવવી ભગવાનની, એ બધા નિત્ય કર્મ કહેવાય. નૈમિત્તિક કર્મ, ઓકેઝન, લગ્ન હોય તો જવું પડે, કંઈક કારણસર કોઈ માંદું હોય તો હોસ્પિટલમાં જવાનું, નૈમિત્તિક કર્મ. પછી કામ્ય કર્મ મીનિંગ મારી ઈચ્છા હોય, ફેમિલી મેમ્બર હોય, છોકરાઓને મારે માથેરાન લઈ જવા છે, ડિઝનીલેન્ડ લઈ જવા છે, કામ્ય કર્મ, રાઈટ? સ્કૂલમાં એડમિશન અપાવવાનું છે, સો મેની ડિફરન્ટ થિંગ. નિત્ય, નૈમિત્તિક, કામ્ય અને બીજું હવે એક નિષ્કામ કર્મ અને લાસ્ટ પણ નિષિદ્ધ. નિષિદ્ધ કર્મ મીનિંગ એ કર્મ જે શાસ્ત્ર કહે છે તારે નહીં કરવાનું. એટલે જે નહીં કરવાનું એ તો ભગવાન ઇઝ ઓલરેડી અસ્યુમિંગ કે તું કરતો જ નથી અર્જુન, પણ તારામાં રાગ અને દ્વેષ હજુ બહુ છે. કારણ કે તારી આકાંક્ષા છે, રાગ અને દ્વેષ છે. તો નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. હે સમાથી બંધનમાંથી છૂટશે કોણ? મોક્ષ કોને મળશે? બંનેને મળશે, પણ જેનામાં રાગ અને દ્વેષ હોય એને તો કર્મયોગ કરીને જ છૂટકો. શા માટે? કારણ કે જ્યારે મને રાગ હોય પણ હું ઈશ્વર અર્પણ બુદ્ધિથી કામ કરું, એટલે શું? સકામ કર્મ હોય તો શું હોય? હે ભગવાન હું આ કરીશ અને મને આ મળશે. આની અંદર શું? ભગવાન હું આ કરીશ પણ હું કર્મ જ તમને અર્પણ કરું છું, એટલે શું? એનું જે રિઝલ્ટ આવે એ તારી ઈચ્છા હોય એ પ્રમાણે મને આપજે. જ્યારે રિઝલ્ટ હું ભગવાનની ઈચ્છા પ્રમાણે એક્સેપ્ટ કરું તો મારા મનમાં આંદોલન વધે કે ઘટે? નેચરલી મન શાંત રહે. જો મન શાંત રહે તો એ મન ભગવાન તરફ વળે. એટલે કર્મયોગીને માટે બે કહે છે કે તું કર્મ કર, મીનિંગ લડાઈ કર. અન્ડરસ્ટેન્ડ કે દુર્યોધન આવું કરે છે એટલે મારે મારી આ મારું કર્તવ્ય છે. પછી જે જીતે, જે હારે, જે મરે એ ભગવાન તારી ઈચ્છા પ્રમાણે થશે. નિર્દ્વંદ્વો હિ મહાબાહો, હે મહાબાહો, હે અર્જુન, જેનામાં આ દ્વંદ્વ નથી, મીનિંગ મારે ને તમારે આપણે આપણું અંતઃકરણ ઓબ્ઝર્વ કરવાનું કે મારામાં રાગ અને દ્વેષ કેટલા છે. જે માણસ ગમતો હોય, જે માણસ નહીં ગમતો એને પ્રત્યે દ્વેષ, એ જેટલા પ્રમાણમાં વધારે એટલું મન અશાંત વધારે. જેટલા પ્રમાણમાં રાગ અને દ્વેષ ઓછો એટલા પ્રમાણમાં મન શાંત. અને તમે જાણો કે નહીં જાણો, દરેકને ગમતું શું હોય છે? શાંત મન જ ગમતું હોય છે. જ્યારે આપણે બહુ અપસેટ હોઈએ કે એવું હોય અને તમે કહો ચલો તને આ ગમે છે એ મૂવી જોવા જઈએ કે આમ કરીએ, અને તમે થોડી વાર પણ એમાં ઓતપ્રોત થઈ જાઓ તો શું થાય? મન શાંત થઈ જાય એન્ડ યુ ફીલ ગુડ, ઇઝન્ટ ઇટ? તો એ કહે છે નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. અનાયાસે જ ઓવર એ પીરિયડ ઓફ ટાઈમ જ્યારે તું કર્મયોગ કરશે તારા રાગ અને દ્વેષ સમી જશે અને તું છૂટી જશે. આ શ્લોક તમે સાંભળો તો શું યાદ આવે? ત્રીજા અધ્યાયનો આઈ થિંક નવમો કે દસમો, નવમો શ્લોક શું હતો? યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર લોકોયમ કર્મ બંધનઃ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. યજ્ઞાર્થાત કર્મણઃ, યજ્ઞ માટે, યજ્ઞ મીનિંગ કર્મયોગ માટે જ, મીનિંગ બીજાની સેવા માટે, નહીં કે મારે માટે. યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર,
અન્યત્ર લોકોયમ બંધન અથવા જો તું તારે માટે જ કરશે રાગ અને દ્વેષથી કે આ મને મળશે ને બહુ મજા આવશે આની તો બરોબર કાઢી મૂકીશ એનો એ તો કરશે તો અન્યત્ર કર્મ બંધન એનાથી તને વધારે ને વધારે બંધન થશે તદર્થમ એટલા માટે કર્મ કૌંતેય હે કૌંતેય ઓ કુંતી કે બેટે હે અર્જુન તું કર્મયોગ કર તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર પછી તું દુનિયામાં જે કઈ પણ કરે પણ તું એનાથી બંધાઈ નહીં જાય અત્યારે આપણને બધાને બંધન છે ને આપણે પેલો એક્ઝામ્પલ જોયેલો કે નાનો છોકરો પાનાનો પેલેસ બનાવે છે બીજો ભાઈ આવીને તોડી નાખે છે એ એકદમ અપસેટ થાય પણ પપ્પાને જાણે છે એને વૈરાગ્ય છે કે આ તો પાનાનો છે આની કઈ કિંમત નથી તૂટી ગયો પાછો બનાવશે એવી જ દ્રષ્ટિએ મારીને તમારી સંસાર પ્રત્યે થાય કે દરેક વસ્તુ આવે ને જાય છે મારા હાથમાં શું છે કર્મ કરવું એ જ મારા હાથમાં છે એ સમજાઈ જાય તો વૈરાગ્ય ઓટોમેટિક આવે અને આસ્તે આસ્તે કર્મયોગથી કર્મ સંન્યાસ તરફ જવાય પછી ભગવાન કહે છે ચેન્ટ ઇટ અગેન જસ્ટ વન ટાઈમ સાંખ્ય યોગ પૃથક બાલાઃ પ્રવદંતિ ન પંડિતાઃ એકમભ્યાસ્થિત સમ્યક ઉભયોર્વિંદતે ફલમ સાંખ્ય અને યોગ બે સાંખ્ય એટલે કર્મ સંન્યાસ આ વિથ રેફરન્સ ટુ આ ચેપ્ટર કર્મ સંન્યાસ મીનિંગ જે માણસને શ્રવણ મનન અને નિધિ ધ્યાસન મિનિમમ યદ્રસ જે મળે એમાં સંતોષ અને જીવન નિર્વાહ માટે જેટલું કરવું પડે એટલું કરે જેને દુનિયાના પદાર્થો વિષયો માટે વૈરાગ્ય છે આખો દિવસ સવારથી સાંજ એ ભગવાનની સેવામાં અને સ્ટડી કરવાના પોતાના મનન કરવાનું નિધિ ધ્યાસન કરવી માળા ફેરવવી સેવા કરવી એમાં જે ગાતો હોય એને કહેવાય સાંખ્ય કર્મ સાંખ્ય કર્મ સંન્યાસ અને યોગ જે કર્મયોગ કરે એ મીનિંગ ઈશ્વર અર્પણ બુદ્ધિ અને જે રિઝલ્ટ આવે એ પ્રસાદ તરીકે લે એ બે માર્ગ સાંખ્ય યોગ પૃથક બાલાહા બાલા એટલે નાના છોકરા નાના છોકરા મીનિંગ જે અજ્ઞ હોય જેને જ્ઞાન નથી અને બાળકોને જ્ઞાન નહીં હોય સારા નરસાનું ભાન નહીં હોય રાઈટ એટલે કે જે લોકો શાસ્ત્ર સમજતા નથી ઉપર છલક્યું વાત કરી અને ઓપિનિયન આપે પૃથક બાલા પ્રવદંતી એ લોકો શું કે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ બે જુદા જુદા છે પૃથક બાલા એ લોકો સમજતા નથી ન પંડિતા પણ પંડિત જે સમજે છે એ એવું કહેતા નથી કારણ કે એ જાણે છે કે તમારે જો સુરત જવું હોય અને તમે દાણુ સ્ટેશને હો અને બીજા અમદાવાદ હોય તો અમદાવાદ વાળાને કહેવું પડે કે તું દક્ષિણમાં જા અને જે દાણુમાં હોય એને કહેવાનું ઉત્તરમાં જા એ બે જુદા જુદા નથી પણ યોગ્ય ત્યાં ક્યાં છે જે દક્ષિણમાં છે એને કહેવાનું કે તું ઉત્તર જા જે ઉત્તરમાં છે એને કહેવાનું કે તું દક્ષિણમાં જા અને બંને ગંતવ્ય સ્થાન પર પહોંચી જાય જેને નેચરલ વૈરાગ્ય છે એને કે તું કર્મ સંન્યાસ જેને વૈરાગ્ય નથી એને કે તું કર્મયોગ કર એનાથી તારું અંતકરણ શુદ્ધ થશે અને અંતકરણ શુદ્ધ થશે એટલે યુ વિલ કમ ટુ નો ધ ટ્રુથ એટલે બંને એક જ જગ્યાએ લઈ જાય છે ફક્ત આપણું મન મેન્ટલ મેકઅપ શું છે એના પ્રમાણે માર્ગ આપે છે હવે તમારા ઘરમાં ધારો કે બે બાળકો હોય ને અંતર વધારે હોય એક 15 વર્ષનો હોય ને બીજો 2 વર્ષનો હોય તો 2 વર્ષના બાળકને આપણે નથી કહેતા કે તું આમ કર નહીં તો તને નહીં આપું પણ 15 વર્ષનો હોય તો પહેલા તું ભણી લે આટલું કામ કર આટલું તે પપ્પાએ કહેલું આટલું કર્યું નથી નહીં તો જમવા નહીં મળે આટલું કરી આવ પણ 2 વર્ષનો હોય તો નેચરલી નહીં કારણ કે પેલો સમજો મોટો છે એને રિસ્પોન્સિબિલિટી છે એટલે દરેકની યોગ્યતા પ્રમાણે એટલે ભગવાન શું કહે છે એકમપી આસ્થિત ઇટ ઇઝ નોટ વિચ વન બેમાંથી કોઈ પણ એક માર્ગ જે તને સૂટ થતો હોય જે તારા અંતકરણ પ્રમાણે યોગ્ય હોય આસ્થિત આસ્થિત મીનિંગ એમાં પછી વેવરિંગ નહીં એકવાર નક્કી કર્યું કે આ મારે માટે માર્ગ છે યુ સ્ટીક ટુ ઇટ જનરલી આપણા બધાનું શું હોય છે કે આ પણ સારું લાગે આ પણ સારું લાગે આ ગુજરાતીમાં આપણે કહીએ ને દૂધમાં અને દહીંમાં બંનેમાં પણ એટલે પ્લીઝ આની અંદર એવું નથી કે તમે એકવાર કર્મયોગ એટલે હું વાંચીશ જ નહીં પણ શ્રવણ મનન અને નિધિ ધ્યાસન
ये गौण कर्मयोग मुख्य कोने जे कर्मयोगी छे एने माटे अने जे कर्म संन्यासी छे एने माटे श्रवण मनन मुख्य अने कर्मयोग गौण थई जाय तो के एकमपि आस्तित सम्यक बन्ने बरोबर तमे करो तो सम्यक उभयो विन्दते फलम बन्ने नु फ्रूट जे छे जेनु फल मळशे ए बन्ने थी मळवानुं छे पण तमारी स्थिति शुं छे मारा अंतकरणनी शुं स्थिति छे ए जोई अने मारे ए प्रमाणे वर्तन करवुं जोईए मीनिंग वोट मारा मननी शांति अंतकरणनी शांति सी आपणे बधाने वासना छे હવે જેની વાસના એવી છે કે મને આ બધી હવે દુનિયાથી ઇનફ એનો મારી ઉંમર 50 થઈ 75 થઈ કે 40 થઈ આ હેવ ઇનફ મારે હવે આના તરફ દોડવું નથી મારે તો ભગવાન તરફ જ રાઈટ એને તમે કહો ચલો અહીંયા જવું છે ના ના તમે લોકો જઈ આવો મારે નથી આવવું મિનિમમ વસ્તુઓ એ માણસ એકલા બેઠા બેઠા શું કરે તો અંતકરણ જેમ અંતકરણ સુધી બની એને વાસના તો છે જ કોઈક વાર કામ પણ એના કરતા જો હું ઈશ્વર તરફ વળીને મારા મન અને બુદ્ધિને શાંત કરું તો શું ખોટું ખબર છે આપણે નાના બાળકો હોય 6 મહિના 8 મહિના કે વર્ષના ધારો કે તમારી ગાડીની ચાવી એની પાસે હોય ને એ રમતું હોય બાળક ને તમારે જવાનું હોય ને તમે એને કહેવાય ચાવી આપ તો બાળક નહીં આપે ઝૂટવી લો તો નાનું બાળક પણ એ રડે પણ તમે એને કંઈક એનું કહે હે પેરું છો અને ત્યાં જોવે અને તમે ચાવી લઈ લો તો બાળક કંઈ બોલે નહીં કારણ કે એની દ્રષ્ટિ બીજે ગઈ એવી રીતે જ્યારે જેને રિલેટિવલી વૈરાગ્ય હોય મનમાં કામ આવી જાય રિમેમ્બર એ પણ પ્યોર નથી ક્રોધ પણ આવે પણ એ તરત જ શું વિચાર કરે કે હે કૃષ્ણ ઓમ નમઃ શિવાય ઓમ 5 મિનિટ કન્ટિન્યુઅસ ફાસ્ટ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય 5-6-10 વાર બોલે એટલે શું થાય જે કામનાનો લાગણીનો પીછે પ્રબળ ઈચ્છા હતી એ જતી રહે ને ફક્ત અને 2 મિનિટ તમે ભગવાનનું નામ દો ને મન જરા શાંત થાય અને એ જરાક વિવેકથી વિચારે થાય કે આ હોય કે નહીં ઇટ મેક્સ નો ડિફરન્સ અને થોડું મનન કરે મન ઓટોમેટિક શાંત થઈ જાય કર્મ કરવાનું શું છે મન શાંત મિનિંગ પ્યોર પ્યોરિટી ઓફ ધ માઇન્ડ મિનિંગ મનને શાંત હવે જે કર્મ કરવાળો જેને દુનિયાના પદાર્થો માટે યુ નો કે મેં કર્યું છે ને મને મળશે એને પણ કામનો વેગ આવ્યો એને તમે કામનો વેગ આવે કે શાંતિથી બેસ તો શું થાય મન ચટોળે ચડે ને એના એ જ વિચાર આવે ને ઇટ ઇઝ વેરી હ્યુમન નેચર વેધર બાળકને રમકડું જોઈતું હોય પુરુષને સ્ત્રી જોઈતી હોય કોઈને પૈસા જોઈતા હોય કોઈને પ્રતિષ્ઠા જોઈતી હોય ઇટ ઓલ ડિપેન્ડ્સ ઓન ધ સિચ્યુએશન તો એ આંદોલન થાય એ ઇમ્પ્યોરિટી પણ એને કે તું કર્મ કર પણ કઈ દ્રષ્ટિથી એ ભગવાન મારે આ જો છે હું કરીશ પણ હું કર્મ તને અર્પણ કરું છું અને જે ફ્રૂટ આવે એ હું એક્સેપ્ટ કરી લઈશ એટલે શું થાય પાછું મન અને બુદ્ધિ એના પણ શાંત થાય મન અને બુદ્ધિ શાંત એટલે શું માઇન્ડ ઇઝ બીકમ પ્યોર રિમેમ્બર એટલે પ્યોરિટી ઓફ ધ માઇન્ડ ઇઝ ધ ગોલ કે મન અને બુદ્ધિ શાંત થાય શાંત પ્યોરિટી વિશુદ્ધ અંતકરણ શુદ્ધ થાય તો એ શું કહે છે વિંદતે ફલમ સાંખ્ય યોગો એ બંનેને ફ્રૂટ તો મળે જ છે મીનિંગ ઇમ્પોર્ટન્ટ વસ્તુ મારે ને તમારે ધ્યાન રાખવાનું મારું મન કેટલું નિર્મળ છે કેટલું શુદ્ધ છે કેટલું શાંત છે અશાંત મન પાપ કહેવાય શાંત મન પુણ્યશાળી અને એ જ મારે કન્ટિન્યુઅસ જોવાનું અને પછી ભગવાન કહે છે યત સાંખ્ય યત સાંખ્ય પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપિ ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ યઃ પશ્યતિ સ પશ્યતિ યત સાંખ્યૈ પ્રાપ્યતે સ્થાનમ એટલે જે કર્મ સંન્યાસથી યત સાંખ્ય કર્મ સંન્યાસથી પ્રાપ્યતે ગેઇન્સ જે એને મળે સ્થાન જે સ્થિતિ કર્મ સંન્યાસથી મળે મીનિંગ વોટ શ્રવણ ઉપનિષદનો સ્ટડી કરે ગીતાનો સ્ટડી કરે શ્રવણ કરીને વિચારે અને પછી ધ્યાન ધરે માળા ફેરવીને ધ્યાન અને જ્યારે મન અને બુદ્ધિ શાંત થાય
રિમેમ્બર અત્યારે હું ને તમે એક જ વસ્તુ જાણીએ છીએ, જયારે મન અને બુદ્ધિ શાંત થાય ત્યારે શું થાય, રાઈટ? નસકોરા બોલવા લાગે ત્યારે આપણા મન અને બુદ્ધિ શાંત થાય. જ્યાં સુધી સ્વપ્ન ચાલતું હોય કે મનમાં વિચારો થાય ત્યાર સુધી કે ઊંઘ નથી આવતી, 10:30 થયા, 11 થયા, પણ જેવું મન અને બુદ્ધિ શાંત થાય એટલે મીનિંગ શું, સુસુપ્તિ અવસ્થામાં આપણે આવી જઈએ. તો વેકિંગ સ્ટેટ ઓફ કોન્શિયસનેસ, જાગ્રત અવસ્થામાં જ્યારે રિપીટેડલી જપ કર્યા પછી ધ્યાન કરવાથી મન અને બુદ્ધિમાં એક પણ વૃત્તિ ઉત્પન્ન ના થાય અને જે સ્થાન મળે, યત સાંખ્ય પ્રાપ્યતે સ્થાનમ, તદ એ જ સ્થાન યોગય અપી ગમ્યતે. યોગ ગમ્યતે મીનિંગ આપ્યતે, એ જ સાક્ષાત અપરોક્ષ અનુભૂતિ કર્મયોગથી પણ મળી શકે. કારણ કે બંનેથી રિમેમ્બર સ્ટેપ શું છે, માઇન્ડને પ્યોર કરવું. એકને આકાંક્ષા રાગ અને દ્વેષ છે એટલે એ કર્મ કરે છે, કર્મ કરતા કરતા એની અંતકરણ શુદ્ધ થાય છે. શા માટે? કારણ કે એ ભગવાનને અર્પણ કરે છે એના પ્રસાદ બુદ્ધિથી. એકમ સાંખ્યમ ચ યોગમ ચ, સેમ સ્થાન. સાંખ્ય કર્મ સંન્યાસ, મીનિંગ કર્મ નહીં કરીને ફક્ત સ્ટડી અને એ કરવું, અને યોગમ એટલે જે કર્મ કરે છે. યપ પશ્યતિ સપશ્યતિ, એ જેને સમજાઈ ગયું એટલે એકબીજાની ઈર્ષા નહીં થાય કે ફલાણો તો આમ કરે છે, આ નહીં, હું ક્યાં છું ને મારે માટે શું યોગ્ય છે. યપ પશ્યતિ સપશ્યતિ, એ જે સમજી ગયો છે, એટલે એ સમજી ગયો કહેવાય, બીજા બધા પૃથક બાલા એ સમજતા નથી ને આમાં ને આમાં એમને, તે ડોન્ટ રીચ એની વેર. અને આખો દિવસ ડિસ્કશન શું કરે, ભક્તિ માર્ગ સાચો કે કર્મયોગ, કર્મયોગમાં આ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ. ઇટ ઇઝ ઓલમોસ્ટ લાઈક સ્વિમિંગ પુલની બહાર બેઠા બેઠા ચોપડી ખુરશી પર બેસીને ચોપડી વાંચો, સ્વિમિંગ કેવી રીતે કરવું, અને આવી રીતે હોય તો પગ કેવી રીતે ઊંચો કરવો, કેવી રીતે નીચો કરવો, હાથ આમ કરવો કે આમ તરવાનું. ભાઈ પાણીમાં ગયો, નાના હજુ તો વાંચું છું, એને કઈ નહીં થાય. વાંચીને પાણીમાં પડ, ઓટોમેટિક બધું યાદ આવશે શું કરવાનું, અને યુ વિલ સ્ટાર્ટ લર્નિંગ. એટલે ભગવાન કહે છે એકમ સાંખ્યમ છે યોગમ છ યપ પશ્યતિ સ પશ્યતિ. એટલે ખબર પડે, સી બે ટાઈપના માણસ આપણે જોયું લાસ્ટ ટાઈમ પણ, કે જેને નાનપણથી જ વૈરાગ્ય હોય એને દોડાદોડી નહીં કરવી, પણ મોટા ભાગનાને નાનપણમાં બ્રહ્મચર્ય આશ્રમમાં સ્ટડી કરવાનું લર્ન, ગ્રહસ્થ આશ્રમમાં અર્ન. પણ વાનપ્રસ્થ આશ્રમ જરા વિચાર્યું કે મારે હવે મન અને બુદ્ધિને શાંત કરવા છે, તો યુ ટર્ન, એટલે હવે કર્મયોગ શરૂ કરે. અને પછી જ્યારે મન શુદ્ધ થઈ જાય, પ્યોરિટી અને ક્લેરિટી ઓફ નોલેજ, ક્લેરિટી ઓફ નોલેજ એટલે વોટ, કે હું તો આત્મા જ છું, આ બધું હું નથી, એ જ્યારે સમજાઈ જાય ત્યારે એને કહેવાય, યુ નો, હી હેઝ નાઉ બીકમ વોટ, કે સંન્યાસમાં ધેર ઇઝ નો રિટર્ન. એટલે લર્ન, અર્ન, ટર્ન એન્ડ નો રિટર્ન. બ્રહ્મચર્ય આશ્રમ, ગ્રહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ એન્ડ સંન્યાસ આશ્રમ. નોટ કે ભગવા કપડા પહેરવા, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, પણ મારા મનની પરિસ્થિતિ શું છે. અને એ વૈરાગ્ય અને નિધિ ધ્યાસન, સી ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ યપ પશ્યતિ ન પશ્યતિ. એટલે એકવાર ક્લેરિટી આવી જાય, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, ક્લેરિટી એટલે શું, કે આ શરીર મન અને બુદ્ધિ એ મેટરના બનેલા છે, રાઈટ? વી હેવ સીન ઇટ બિફોર ઓલસો. આકાશ, કારણ કે હું જ્યાં પણ બેઠો છું, જગ્યા ઓક્યુપાય કરું છું, એને કહેવાય આકાશ. એટલે આ શરીરમાં આકાશ છે, હું બ્રીથ કરું છું એટલે વાયુ શરીરમાં છે. શરીરનું ટેમ્પરેચર 98.6 ડિગ્રી ફેરનહીટ ઓર 38 ડિગ્રી સેલ્સિયસ, એટલે શરીરમાં અગ્નિ છે. આકાશ, વાયુ, અગ્નિ, પાણી, 64-65% શરીરનું વજન પાણી, અને બીજા મિનરલ્સ પૃથ્વી. આ પાંચે તત્વો જળ છે અને એ બહાર છે. અને તમે જો પૃથ્વીનું ટોટલ વેઇટ ને બધું જો, એમાંથી એક જરા જરા લઈ અને આ શરીર તમારું 100 પાઉન્ડ કે 200 પાઉન્ડનું બન્યું છે, અને એ આખું જળ છે. પણ હું જળ છું કે ના, હું તો ચેતન છું, ધેટ મીન્સ વોટ, હું જળ નથી. એ જેને ક્લિયરલી સમજાઈ ગયું કે આઈ એમ ચૈતન્ય એન્ડ નોટ ધીસ ટાઈમ એન્ડ સ્પેસ બાઉન્ડ જળ, એ જેને સમજાઈ ગયું
એ માણસ નેચરલી વૈરાગ્ય કરે. પણ આપણી વૃત્તિ શું છે? એક દાખલાથી કે આપણું જીવ છે ને ટ્રસ્ટ ના કરે એટલે ઉત્પાત્યો હોય, ઇવન મેડિટેશન કરતા હોઈએ શાંતિ આવી કે નહીં, હા ઓ મારું મન શાંત થયું, ઇવન વિચાર આવે કે મારું મન શાંત થયું, ધેટ ઇઝ વોટ, એ વિચાર આવ્યો અને વિચાર આવે એટલે ડિસ્ટર્બન્સ થયું કે નહીં. સી, એક યંગ છોકરી, બહુ પૈસાદારની છોકરી હતી ઇન્ડિયામાં, આઈ એમ ટોકિંગ અબાઉટ 70s અને 60s, જ્યારે બધાને ઘેરે રેફ્રિજરેટર પણ નહોતા, તો એને ઘેરે તો નોકરો દૂધ ઉકાળે, પછી એમાં મેળવણ નાખે, અને પછી એ જે બરોબર ઠંડુ પડીને કર્યું હોય એ દૂધને નાની નાની વાડકીઓમાં મૂકે અને દહીં થઈ જાય અને રેફ્રિજરેટરમાં મૂકી દે, એટલે જ્યારે જમવા બેસે ત્યારે તો વાડકીની અંદર ફર્સ્ટ ક્લાસ દહીં આવે, અને ધેટ ઇઝ ઓલ ધીસ ગર્લ ન્યુ. પછી લગ્ન થયા, અમેરિકા આવી, અને એનો હસબન્ડ કહે કે મારે તો ઘરનું બનાવેલું દહીં જ જોઈએ, એટલે એને મમ્મીને ફોન કર્યો કે મમ્મી મારે તો દહીં બનાવવાનું છે, મેં તો કોઈ દિવસ બનાવ્યું નથી. તો મમ્મીએ બધું સમજાવ્યું કે બેન દૂધ તાવ ગરમ કરવાનું, પછી ઠંડુ પાડવું, મેળવણ મૂકવાનું અને સ્ટર કરવાનું. તો પેલી કે વેરી ગુડ, એટલે એને તો સાંજે દૂધ ગરમ કર્યું, ઠંડુ થયું, મેળવણ નાખ્યું, એને મેળવ્યું, અને પછી સૂઈ ગઈ. 2.5 કલાકનું એલાર્મ મૂક્યું, જેવું એલાર્મ વાગ્યું પાછું ઉઠ્યું ચમચી લઈને, પાછું વળી પાછી સૂઈ ગઈ 2.5 કલાકનું એલાર્મ, એટલે 10 વાગે સુધી, 12:30 ઉઠી, પાછી 3 વાગે પાછું સ્ટર કર્યું, પાછી 5:30 ઉઠી સ્ટર કરીને સુઈ ગઈ, તો સવારે દહીં થાય. એક વાર મેળવણ નાખ્યું પછી શું કરવાનું? લીવ ઇટ અલોન. કર્મ યોગ કર્યો, કર્મ સંન્યાસ કર્યો, હવે માળા ફેરવીને મેડિટેશન કરીએ છીએ, પછી કર્મમાં ખોટું ખોટું ધ્યાન નહીં, લીવ ને લેટ ભગવાન ડુ હિઝ થિંગ. સી, પહેલું સ્ટેપ બહુ વાસના છે, વાસના છે એટલે શું? ભજન કહ્યું, મારું ગાડું ભરેલ ભારી, મેં તો લગામ દીધી હાથ હરીને હરી, ચાહે તો પાર ઉતારે, કારણ કે મારી વાસના એટલી બધી છે, મારું ગાડું ભરેલું છે, એ ભગવાન તું ચાહે તે કર્મયોગ, હું તો કર્મ કરીશ, ચાહે તો પાર ઉતારે. એક મિનિટ, એક વાર ભગવાનમાં શ્રદ્ધા થઈ ગઈ અને ભગવાન કહેવો તું જ મારું વાહન ચલાવ, એટલે મન થોડું શાંત થાય. મન શાંત થાય એટલે શું? મન તું ફૂલ કમળનું થઈ જા, મન તું ફૂલ કમળનું થઈ જા. શા માટે? છોને સ્પર્શે જળ તુજને, છોને સ્પર્શે જળ તુજને, તું કોરું રહી જા, મન તું ફૂલ કમળનું. કર્મ સંન્યાસી સંસારમાં જ રહે છે પણ સંસારથી અલિપ્ત, કર્મ સંન્યાસ. છોને સ્પર્શે જળ તુજને, મેરિડ છે, 2 છોકરાઓ છે, છોકરાઓને સ્કૂલ બધું જ ચાલતું હોય પણ અંતરથી ટોટલ વૈરાગ્ય. જેટલો સમય મળે એકલો પડીને ઈશ્વરની સેવામાં, સ્ટડીમાં, મેડિટેશન, એમાં કર્મ સંન્યાસી. એટલે બંને રીતે, એક રીતે કર્મ અંતકરણની શુદ્ધિ કરી અને પછી મોક્ષ, અને મન શાંત થાય પછી એલાવ ઇટ ટુ બી ક્વાયટ, ડોન્ટ સ્ટર ઇટ લાઈક મેકિંગ દહી, યુ નેવર ગેટ દહી. ઓકે, સો નેક્સ્ટ સંન્યાસસ્તુ મહાભાવો. અનમ્યુટ, શ્લોકા નંબર 6. સંન્યાસસ્તુ મહાબાહો, સંન્યાસસ્તુ મહાબાહો, દુઃખમાપ્તુમ યોગતઃ, દુઃખમાપ્તુમ યોગતઃ,
योगयुक्तो मुनिर्ब्रह्म योगयुक्तो मुनिर्ब्रह्म नचिरेणाधिगच्छति सन्यासस्तु महाबाहो दुःखमाप्तुमयोगतः योगयुक्तो मुनिर्ब्रह्म नचिरेणाधिगच्छति। श्लोको એટલા સરસ છે, જે લોકો રિફ્લેક્ટ કરે પોતાની ઉપર કે હું ક્યાં છું ને મારે શું કરવું જોઈએ, એને માટે આ બહુ જ સરસ શ્લોકો છે બધા। થીમ મૂવ્સ વેરી સ્લોલી, રિપીટેશન ઘણું લાગે, પણ ભગવાન આ કહે છે શા માટે, કારણ કે ઇટ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ ફોર યુ એન્ડ આઈ કે આ સમજી અને આપણે કયો માર્ગ, નોટ ઓનલી કયો માર્ગ લેવો એ સબ, પણ એ માર્ગ ઉપર ચાલવું પણ જોઈએ। ખાલી માર્ગ કયો અને એ આમાં સમજાવે છે। સંન્યાસહ તુ મહાબાહો, હે મહાબાહો, સી એવરી નાવ એન્ડ ધેન આપણે આપણા બાળકોને પણ સાથ આવી જાય, અરે તને તો કઈ આવડતું નથી, સાવ ડોબો છે, તો એ શું સમજે કે હું તો ડોબો છું, મને આવડતું જ નથી, રાઈટ। એને બદલે કે જો તારા પપ્પા પણ કહે છે કે તું તો કેટલો હોશિયાર છે, જો પપ્પાએ આમ કર્યું તું પણ આમ કર, તો એ બાળકને શું થાય, પ્રોત્સાહન મળે કે હું પણ કરું। પછી ફેલ થાય તો કે કઈ નહીં, એમાં શું છે બેટા, તું તો પપ્પા જેવો જ થવાનો છે, તો એને વધારે પ્રોત્સાહન મળે। હવે અર્જુન ને લડવું નથી, ભગવાન એને કહે છે તું લડ, એ અગેન એન્ડ અગેન પૂછે છે કે શું સારું, કન્વિન્સ થયો છે પણ એને હજુ પ્રોત્સાહન જોઈએ છે। મહાબાહો, નોટ અર્જુન, નોટ કુંતી કે બેટે, હે મહાબાહો, મહાબાહો, કારણ કે એ લડવૈયો છે, સૈનિક, સૈનિકને થાય કે ઓ પાવરફુલ સૈનિક, રાઈટ। એને કહે છે હે મહાબાહો, સંન્યાસહ તુ દુઃખમ આપતું અયોગતઃ। અહીંયા દુઃખમ એટલે આપણે જે સોરો દુઃખ કહીએ એ રીત નહીં, પણ અહીંયા દુઃખમ એટલે અશક્ય, અશક્ય શા માટે, અશક્ય દુઃખમ આપતું અયોગતઃ, યુ જે અયોગ, જેને કર્મયોગ કર્યો નથી, ધ વન હુ હેઝ નોટ ગોન થ્રુ કર્મયોગ, મીનિંગ જેને હજુ પ્રબળ ઈચ્છાઓ છે, રાગ અને દ્વેષથી મન ભરેલું છે, અને એ સીધો કર્મ સંન્યાસ લઈ લે અને પરમાર્થ મોક્ષ મેળવવાની ટ્રાય કરે, એને માટે દુઃખમ અશક્ય છે, આ પોસિબલ જ નથી એને માટે, કારણ કે એની સ્થિતિ શું હોય છે, યોગયુક્ત મુનિ બ્રહ્મ નચિરેણાધિ ગચ્છતિ। યુક્ત શબ્દ ભગવાન વાપરે છે, યોગયુક્ત, યોગયુક્ત એટલે જે કર્મયોગની સાથે યુક્ત છે, પણ અયુક્ત એટલે શું, આપણા મોટા ભાગનાની કન્ડિશન ઇઝ અયુક્ત, અયુક્ત એટલે માઇન્ડ ધેટ ઇઝ નોટ ઇન્ટીગ્રેટેડ, ઇન્ટીગ્રેટેડ એટલે શું, કે એક વસ્તુ મેં નક્કી કરી એ વસ્તુ ફોલો અપ કરીને કરવી મનથી, એને કહેવાય ઇન્ટીગ્રેટેડ માઇન્ડ। તમે જુઓ મારે ને તમારે બંનેને આપણા વિચારો ઘણા હાઈ હોય, રાઈટ, કે મારે તો આમ કરવું જ છે। ફોર એક્ઝામ્પલ, લાસ્ટ યર કે વેનએવર વી સ્ટાર્ટેડ ગીતા, શરૂઆતમાં નક્કી કર્યું હોય કે આ ખરેખર વીકમાં એક જ વાર પ્રવચન છે, એટલે ઇટ ઇઝ નોટ ધેટ મચ, હું તો રેગ્યુલરલી ગીતા વાંચીશ, સવારે ઉઠીને રોજ, એટલે બે કે ગૌરાંગભાઈ તો એટલા સ્લો જાય છે, ચાર કે પાંચ શ્લોક માન કરે છે, હું તો બરોબર વાંચીશ અને પાછો યુટ્યુબમાં જઈને એક વાર સાંભળીશ, એટલે મારું રિવિઝન થાય, હાઈ આઈડિયા, રાઈટ, એટલે મારે તો ગીતામાં કહ્યું છે જીવવું છે। પછી શું થાય, આજે તો આ લોકો આવ્યા છે, આજે તો અહીંયા જવાનું છે, આ તો યુટ્યુબમાં છે જ ને, ક્યાં જવાનું છે, બિફોર યુ નો ઇટ પાંચ ચેપ્ટર થઈ ગયા, અને હજુ ઈચ્છા શું છે, મારે એ સાંભળવું છે, હજુ તો છ ચેપ્ટર પણ નથી થયા ને, આઈ વિલ કેચ અપ, મીનિંગ જે હું બુદ્ધિથી વિચારું છું અને જે મારું વર્તન છે એમાં ગેપ વધતો જ જાય, એને કહેવાય અયુક્ત। સાધારણ વસ્તુ કે ભાઈ મારે એક મહિનો તળેલું ખાવું નથી, બુદ્ધિ કહે છે કેમ, ડોક્ટર કહે છે કે વજન, વોટ એવર ધ રીઝન ઇઝ, ડોક્ટર કહે છે કે ભાઈ ગળું નહીં ખાવા છે, એક મહિનો બિલકુલ નહીં, અને કોઈને ઘેરે ગયા અને કે અરે એક વ્યક્તિ ખાધું નથી, એક માસ શું છે, હવે બુદ્ધિએ શું નક્કી કર્યું છે, નથી ખાવાનું, અરે એમાં શું છે, અરે એક વ્યક્તિ ખાધું નથી, એક માસ શું થઈ જવાનું, યુ નો,
ઇન્ડિયામાં તો લોકો કઈ ચિંતા પણ નથી કરતા, 300 શુગર હોય તો, અને 150 શુગર માં તો આટલે રહે છે, તમે અમેરિકા વાળા હા બીકણ બાયલા જેવા છો. અચ્છા લાભ થઈ લો. બુદ્ધિ અને મન, જ્યારે મન શરીર જોડે જાય અને બુદ્ધિ જોડે નહીં જાય, અયુક્ત. જ્યારે મન બુદ્ધિને પરણેલું હોય અને બુદ્ધિ કે એમ કરે, ત્યારે યુક્ત કહેવાય. અને તમે જોજો મારા ને તમારા બધાનું, કેટલી વસ્તુ આપણે વી બિલીવ ઇટ કે આમ કરવું જોઈએ, પણ જ્યારે કરવાનો ટાઈમ આવે ત્યારે શું થાય? ઓ આજે તો 13 તારીખ છે, 15 તારીખથી કરીશ, 15 તારીખે ગુરુવાર છે, સોમવારથી કરીશ. વી ગો ઓન પોસ્ટપોનિંગ પોસ્ટપોનિંગ પોસ્ટપોનિંગ. એ અયુક્ત. ભગવાન શું કહે છે અહીંયા? સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતું અયોગતઃ. જે યુક્ત નથી, જે કર્મયોગ કરતો નથી, એને માટે તો આ કર્મ સંન્યાસ અને પરમાર્થ મોક્ષ પણ અશક્ય જ છે. યોગ યુક્ત, પણ જે ભાઈ વાળી અને હું તો યોગ કરવાનો છું, મિનિંગ વોટ, કર્મમાં ઝંપલાવીશ, અહીંયા દુનિયામાં છું, સંસારથી ભાગી નથી જવું, પણ ભગવાન જે તું મારી સામે પરિસ્થિતિ લાવે, એ પરિસ્થિતિનો સામનો કરી અને જે મારું કર્તવ્ય હોય એ હું કરીશ, કરીશ ને કરીશ, નો મેટર વોટ. પણ કઈ રીતે? જે પણ રિઝલ્ટ આવે એ તને અર્પણ કરીશ, અને કરતી વખતે ઈશ્વર અર્પણ બુદ્ધિ, અને ફળ આવે ત્યારે પ્રસાદ બુદ્ધિ. આ બે થી જ હું કરીશ તો એનું મન, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, શું થાય? આસ્તે આસ્તે સ્વચ્છ થઈ જાય, શાંત થાય, નિર્મળ થાય. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતું, મીનિંગ એને માટે જસ્ટ વિચારો. તમે એક કમ્પ્લેન કરી છે કે નહીં કે હું મેડિટેશન નથી કરી શકતો? મોટા ભાગના લોકો શરૂઆતમાં કમ્પ્લેન કરતા, શરૂઆતમાં શું 10 વર્ષ પછી પણ કમ્પ્લેન કરતા હોય છે. શા માટે? કારણ કે વાસનાનું જોર એટલું બધું હોય છે, અને એ વાસના એટલી પ્રબળ કે ઈચ્છા તરીકે ઉત્પન્ન કરે જ. રાઈટ? 36માં શ્લોકમાં, 3 ચેપ્ટરમાં અર્જુન પૂછે છે કે નહીં ભગવાનને, અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષ. રાઈટ? ભગવાન આખો કર્મયોગ સમજાવે છે, અને અર્જુન કહે છે, હે ભગવાન, તમે આ બધું કહો છો એ વાત સાચી છે કે હા હું સમજું છું, પણ અથ કેન પ્રયુક્તોયમ, એસી પણ અંદરથી જ કોઈ પ્રયુક્ત કરતો કે આમ કર આમ કર, કેન પ્રયુક્ત પાપમ ચરતિ પુરુષ. એ જાણે છે કે આ ખોટું છે, છતાં કરે છે. અનિચ્છન અપી વાર્ષ્ણેય, હે વાર્ષ્ણેય, હે કૃષ્ણ, અનિચ્છન, ઈચ્છા નથી, અનિચ્છન અપી વાર્ષ્ણેય, છતાં પણ મને પ્રબળ ફોર્સ કરતો કે તું આમ કર. મીનિંગ વોટ? આટલી બધી ઈચ્છા પ્રબળ હોય એ માણસ પલાઠી વાળીને મેડિટેશન કરે તો જેવી આંખ બંધ થાય એના રાગ અને દ્વેષ, જે માણસ જોડે બનતું ના હોય, જેનું કાસળ કાઢી નાખવું હોય એના વિચાર આવે, અથવા જેના પ્રત્યે બહુ આકર્ષણ હોય એના વિચાર આવે. એટલે ભગવાન કહે છે એને તો કર્મયોગ કરે જ છૂટકો, પણ જો એ કર્મયોગ કરે તો શું થાય? યોગયુક્ત. કર્મયોગ એકવાર નક્કી કર્યું અને બીજાને માટે, નોટ પોતાને માટે કર્મ કરતો થઈ જાય. યજ્ઞાર્થાત કર્મણો નેત્ર, એને શું? મુનિહી બ્રહ્મ નચિરેણાધિ ગચ્છતિ. હવે ભગવાન એને શું કહે છે? મુનિ. મુનિ એટલે શું? સે આપણે ત્યાં જનરલી મુનિ એટલે વી થિંક જૈન મુનિ કેમ. મુનિ એટલે મનનશીલ. મન, જે મનથી મનન કરે એને કહેવાય મુનિ, મનનશીલ. અને એ મનન શું કરે? રિમેમ્બર, કર્મયોગ કર્યો છે, રિલેટિવલી વાસનાઓ ઘટી છે, કારણ કે એ સમજી ગયો છે કે ગમે એટલી સેટિસ્ફાય કરો દુનિયાથી મને શાંત મન ન થવાનું, મારું મન શાંત ઇન્ડિપેન્ડન્ટલી કરવું છે. એટલે હવે કર્મ સંન્યાસ, મનનશીલ, એટલે વધારે ને વધારે શ્રવ આફ્ટર કર્મયોગ, એને થોડોક જ વખત કર્મ સંન્યાસ, કારણ કે વૈરાગ્ય ઓલરેડી ડેવલપ થઈ ગયો છે, એને મોક્ષ મળી જાય. એટલે ભગવાન શું કહે છે? નચિરેણાથી ગચ્છતિ. ચીરકાળ એટલે લાંબો સમય, નચિરેણ ટૂંક સમયમાં જ. જેટલું સિન્સિયારિટી વધારે એટલું ફાસ્ટ, નચિરેણા ટૂંક સમયમાં જ યોગયુક્તો મુનિહી બ્રહ્મ, એને મોક્ષ મળી જશે, સાક્ષાત્કાર થશે, ઈશ્વર દર્શન થઈ જશે ટૂંક સમયમાં. પણ કોને?
योग युक्त जेने योग युक्त कर्म योग करो छे एने माटे के नेक्स्ट वन योग युक्तो विशुद्धात्मा योग युक्तो विशुद्धात्मा विजितात्मा जितेन्द्रियः विजितात्मा जितेन्द्रियः सर्वभूतात्म भूतात्मा सर्वभूतात्म भूतात्मा कुर्वन्नपि न लिप्यते कुर्वन्नपि न लिप्यते योगयुक्तो विशुद्धात्मा विजितात्मा जितेन्द्रियः सर्वभूतात्म भूतात्मा कुर्वन्नपि न लिप्यते आ श्लोक एजी भगवान समरी करे छे के एक्जेक्टली कर्म योगी ने मोक्ष केवी रीते मळे मीनिंग मारे ने तमारे जे आ इच्छा छे के मारे ईश्वर ईश्वर दर्शन नी पण एटलीस्ट अंतकरण शुद्ध થાય ને મને મનની શાંતિ મળે સી આપણે બધાને હેપી રહેવું છે અને દરેકનો પ્રોબ્લેમ શું છે રાઈટ તમે જો એસ્પેશિયલી ઘણી વાર આપણે ઇન્ડિયામાં જાવણ બે વર્ષથી તો ગયા નથી પણ જનરલી લોકો શું કે યુનો આખો ધંધો મેં ઉભો કર્યો હવે છોકરાઓ ચલાવે છે અને છોકરાઓ કહે છે કે પપ્પા તમે અહીંયા નહીં આવો તમને આટલા પૈસા આપી દેશું પણ તમે દુકાને નહીં આવો ઇન અધરવર્ડ્સ ફાધર અને છોકરાઓને બનતું ના હોય ઘરમાં સાસુ અને વહુ હોય તો તેની ઇન અધર્સ બધાને અશાંતિ આમ નોટ સેઈંગ કે અમેરિકામાં નથી અમેરિકામાં ડિવોર્સ આપી દે ત્યાં સાથે રહીને લડે પ્રોબ્લેમ ઇઝ ધ સેમ એવરીવેર રાઈટ એટલે અશાંત છે ને બધાને જોઈએ શું કે મારે તો શાંતિ જોઈએ છે હવે ભગવાન કહે છે યોગયુક્ત વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય બંને રીતે ફ્રન્ટ થી બેક અને બેક થી ફ્રન્ટ ઓકે યોગ યુક્ત એ આપણે જોયું જેને નક્કી કર્યું યુક્ત ઇન્ટીગ્રેટેડ માઇન્ડ બુદ્ધિએ નક્કી કર્યું કે હવે તો હું દારૂ નથી પીવાનો શા માટે દારૂ નહીં કારણ કે આલ્કોહોલ થી મારી વિવેક બુદ્ધિ વિચલિત થઈ જાય શું ડ્રાઇવિંગ પણ તમને ના પાડે શા માટે તમારું જજમેન્ટ ખોટું થઈ જાય અને જે વસ્તુ પણ મને નશો કરાવે એ વસ્તુ મારે નહીં જોઈએ નક્કી કર્યું પણ પછી દોસ્તારો કે ચલો હવે એક માસ શું છે આજે તો ડ્રાઈવર છે એ ડ્રાઈવર હોય કે નહીં ઇટ ઇઝ નોટ જસ્ટ કે હું કોઈને મારી નાખીશ પણ મારા મનની અંદર વિવેક બુદ્ધિ જતી રહે તો હું માણસ બની માણસ છું અને પશુની માફક એક કરીશ તો વાય શુડ આઈ ડુ ધેટ અને જે વન હુ લિવ્સ અપ ટુ ઇટ યુક્ત અયુક્ત અરે કઈ નહીં આજે જવા દો ભગવાન કહે છે યોગ યુક્ત હવે કઈ પણ કરવાનું હોય તો રાગ અને દ્વેષથી પ્રેરાઈને નહીં કરે એ રાગ અને દ્વેષ છે નહીં શું સાચું છે મારું કર્તવ્ય શું છે એ જોઈને એ કામ કરશે કે આ મારે કરવું જોઈએ કે નહીં મને આ મળી જશે કે પેલાનું કાસળ કાઢી નાખીશ એ રીતે નહીં યોગ્ય અને ખરી વસ્તુ શું છે એ કરે યોગયુક્ત અને ઈશ્વર અર્પણ બુદ્ધિ અને પ્રસાદ બુદ્ધિથી યોગયુક્તો નેચરલી એ રીતે કર્મ કરે અને જે ફળ આવે એ એક્સેપ્ટ કરે એનું મન શાંત રહે કે અશાંત ઓબ્વિયસલી શાંત વિશુદ્ધ આત્મા આત્મા યર મન એનું મન શુદ્ધ વિશેષેણ શુદ્ધ અશુદ્ધ મન બહુ ચંચળતા આ વિચાર ફલાણું દીકનું મીનિંગ ઓર્ડિનરી માણસનું માઇન્ડ જેવા તમે એકલા પડો અને કેટલા વેગથી મનમાં વિચારો અને વૃત્તિઓ આવે That is called અશુદ્ધ મન શુદ્ધ મન જેવા એકલા પડો મન શાંત ઓમ નમો ભગવતે વાસુદેવાય કારણ કે મનને બીજું કઈ વિચારવાનું નથી તો એ ભગવાનનું નામ જપ પણ જેના મનમાં એટલું બધું મક ભરેલું છે એનો ભગવાન તો એકદમ દૂર એટલે કે છે યોગયુક્તો વિશુદ્ધાત્મા જેનું મન નિર્મળ છે અને વિજિતાત્મા જેનું રિલેટિવ કંટ્રોલ છે ઇન અધરવર્ડ્સ કે ધારો કે વિચાર આવ્યા હ્યુમન બિંગ કે એમાં તો પછી થાય કે લુક આ વસ્તુ આ એપિસોડ તો પૂરો થઈ ગયો છે
હવે એનો વિચાર કરવાથી કઈ ફાયદો નથી. રાઈટ, ઇટ ઇઝ લાઈક કે દૂધ ઢોળી ગયું તો ઢોળી ગયું. હવે એટલે એબિલિટી ટુ ડ્રોપ, એ પણ ક્યારે આવે? જ્યારે રિલેટિવલી મન શાંત હોય. સ્વામીજી, સ્વામી ચિન્માનંદજી કાયમ કહેતા ક્વાયટ અલર્ટ. જો મન શાંત નહીં હોય તો મન સચેત નહીં રહે, પણ શાંત મન હોય તો સચેત રહે. મીનિંગ કઈ ખોટો વિચાર પણ આવે તો તરત કહેશે કે એ આ ખોટું છે, પણ જો મન શાંત નહીં હોય તો ખોટો વિચાર આવે તો ઇમિડિયેટલી વી વિલ ડુ ઇટ. એટલે વિજિતાત્મા સેલ્ફ કંટ્રોલ, કોને? જે કર્મયોગ કરે છે. અંતકરણ રિલેટિવલી શુદ્ધ, લિવિંગ ઇન ધી પ્રેઝન્ટ, સચેત, કંટ્રોલ ઓવર થિંગ ગમે ત્યાં જતો હોય, અને જીતેન્દ્રિય, એ જ માણસ ઇન્દ્રિયોને પણ કાબુમાં રાખી શકે. કઈક વસ્તુ સામે આવી, તમે નક્કી કરો છો કે ભાઈ આ વસ્તુ તો મને પોસાય નહીં, આ મારે લઈને ફાયદો નથી, એને જોઈને પણ ફાયદો નથી. અને જો જીતેન્દ્રિય તમારી ઇન્દ્રિયની સામે આવે ને, તમે જોયા જ કરો જોયા જ કરો, તો શું થાય? લેવાનું મન થાય ને? પછી થાય કે કઈ ની ક્રેડિટ કાર્ડ પર લઈ લઈશ, આવી બોરો મની ધીસ એન્ડ ધેટ, અને પછી જયારે હપ્તો ભરવાનો આવે ત્યારે ચિંતા થાય, રાઈટ, કે નતું ને શા માટે લીધું? બીકોઝ લેક ઓફ ઇન્દ્રિય કંટ્રોલ. પણ આઉટ ઓફ સાઇટ, આઉટ ઓફ માઇન્ડ. આ હું ઓર્ડિનરી દાખલો આપું છું. કોઈ પુરુષ ને સ્ત્રી પ્રત્યે કે સ્ત્રી ને પુરુષ વચ્ચે મેં તમને કહેલું, ઘણા લોકો ઘરમાં એક્ટર એક્ટ્રેસ, યંગ છોકરા છોકરીઓ એક્ટર એક્ટ્રેસ ના ફોટા રાખે. હવે તમે છોકરી 17-18 વર્ષની હોય ને મસલ વાળા એક્ટર એક્ટ્રેસ ના ફોટા રાખે, એને કયો વિચાર આવે? કૃષ્ણ ભગવાનનો? જસ્ટ થિંક ઓફ ઇટ. પણ જીતેન્દ્રિય કરવું હોય તો પહેલા શું કરવું જોઈએ? એ ફોટાને જ હટાવી દો. ફોટો જ ત્યાં ના હોય તો એનો વિચાર થાય, યુ ટુ ઇમેજિન, રાઈટ? એટલે જી, એટલે એક છે કર્મયોગ, વિશુદ્ધાત્મા, વિજિતાત્મા, સેલ્ફ કંટ્રોલ અને જીતેન્દ્રિય. પછી આ બાજુથી એક જણે ભગવાન રામકૃષ્ણને પૂછ્યું હતું કે ભગવાન, હું સ્ત્રીને જોઉં છું ને મારું મન વિચલિત થઈ જાય છે. નેચરલી હ્યુમન બિંગ, મેન એન્ડ વિમેન હેવ વીકનેસ ફોર ઇચ અધર. તો રામકૃષ્ણ પરમહંસ કહે છે એને કે તું જયારે પણ રસ્તે જતો હોય, ચાલતો હોય, ત્યારે સ્ત્રીના મુખને બદલે એની પગની પાણી જો, પગ જો, યુ નો, એની દ્રષ્ટિ. કારણ કે કામ ક્યારે આવે તમે જુઓ તો કે તું જો, એટલે મીનિંગ વોટ? જીતેન્દ્રિય જેવું જુએ કે તરત ઇન્દ્રિયને ફેરવી અને મન ત્યાંથી ફેરવી લે. એટલે જો વસ્તુ જ તમારી આંખમાં ના આવે તો કામ ક્યાં થાય? ભદ્રમ કર્ણે ભી શૃણુયામ દેવા, ભદ્રમ પશ્ય માક્ષભીર્ય જત્રાહ. એટલે ભગવાન કે છે, વિજિત પાછળથી જઈએ, ઇન્દ્રિય પર કંટ્રોલ, સેલ્ફ કંટ્રોલ. એટલે આસ્તે આસ્તે સેલ્ફ કંટ્રોલ આવે, સેલ્ફ કંટ્રોલ આવે, મન શાંત થાય અને કર્મયોગ કરે. એટલે ઈધર વે કર્મયોગ કરવાનો, અંતકરણ પ્યોર કરવાનો. ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ હાઉ ડુ આઈ પ્યોરિફાય. જેવું અંતકરણ ઇમ્પ્યોર, ખોટા ખોટા વિચારો બહુ આવે, સમજવાનું કે આ વસ્તુ સાચી નથી મારા માટે, મારે મારું અંતકરણ શાંત રાખવું છે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય. અને જેવું મન શાંત થયું, શું છે? સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. એને ખબર શું પડે? આપણે જોયું રાઈટ અર્લિયર કે આકાશ, વાયુ, અગ્નિ, આપ, પૃથ્વી, પાંચ તત્વોનું આ શરીર બનેલું છે, અને મારામાં જે પાણી છે એ જ પાણી બીજા બધામાં છે. જે વાયુથી હું બ્રીત કરું છું એનાથી જ બધા શ્વાસ લે છે. અગ્નિ પણ કોમન છે. આ પાંચ તત્વો તો બધાને માટે કોમન છે, અને મારામાં રહેલું ચેતન એ સ્પેશિયલ છે, એ પણ બધામાં કોમન જ છે, ઇઝન્ટ ઇટ? મારા આ પાંચ તત્વોનું બનેલું આ જડ શરીર કોન્શિયસ છે, શેને લીધે? એમાં આત્માની પ્રેઝન્સ છે. પંખો ચાલે છે શા માટે? એમાં ઇલેક્ટ્રિસિટી છે. તમે લોકો મને સાંભળી શકો છો શા માટે? ઇલેક્ટ્રિસિટી છે એટલે કોમ્પ્યુટરમાંથી અવાજ ત્યાં જ્યાં તમે દુનિયામાં આવી શકે છે, રાઈટ? પણ ઇલેક્ટ્રિસિટી કશામાં ભાગ નથી લેતું, પણ એસેન્સ ઓફ એવરીથિંગ ઇઝ ઇલેક્ટ્રિસિટી. સર્વભૂત આત્મા ભૂતાત્મા, બધા જ બિંગ્સ, ઓલ લિવિંગ બિંગ, બધામાં ચેતન છે. અને એ ચેતન આ ભૂતાત્મા, મારામાં જે ચેતન છે એનાથી એ જુદું નથી. બધામાં એક જ ચેતન તત્વ રહેલું છે. સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે.
પૂર્વન નપી ઇલેક્ટ્રિસિટી ને લીધે જ રેફ્રિજરેટર ઠંડુ કરે છે, હીટર હીટ આપે છે, બલ્બ લાઇટ આપે છે, પંખો ફરે છે, પણ ઇલેક્ટ્રિસિટી શું કે છે? હું કઈ કરતી નથી, એવું નથી કે હું પંખો ચલાવું છું, એને બિલકુલ ઈચ્છા જ નથી કે હું પંખો ચલાવું કે હીટ આપું કે ઠંડુ કરું. કુરવન નપી મીનિંગ હું તો ચેતન તત્વ છું, હું ઇનર્ટ નથી, એટલે હું કઈ પણ કરું એમાં મારે કર્તૃત્વ ભાવના નથી કે હા મેં કર્યું. મારી પ્રેઝન્સમાં આ પાંચ તત્વો આકાશ વાયુ અગ્નિ આપ પૃથ્વીથી બનેલું આ શરીર મન ઇન્દ્રિય મન બુદ્ધિ એ પોતાની એબિલિટી પ્રમાણે કર્મ કર્યા કરે છે. આ વસ્તુ આપણે નેક્સ્ટ ટાઈમ જોશું, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ મસ્ટ બી વેરી ક્લિયર કે આપણું કર્તૃત્વ કેવી રીતે કરી નાખવું, કારણ કે કર્તૃત્વ જ ટ્રબલ કરતું હોય છે. આ મેં કર્યું ને એને મને માન કેમ નહીં આપ્યું, એને મારું ઇન્સલ્ટ કેમ કર્યું, એને મને માન જ નહીં આપ્યું, અહીંયા તો મને બોલાવ્યો જ નહીં, લગ્ન હતા ને હું તો કાકા કે મામા કે ફુવા અને અમને તો બોલાવ્યો જ નહીં, હું તો જવાનો જ નથી. રાઈટ, ઓલ ધીસ વોટ કર્તૃત્વ, હું હું હું, એ કેવી રીતે છોડવું એ ભગવાન આમાં કરવણ નપીને લખ્યો છે. અને પછીના શ્લોકમાં બહુ સરસ સમજાવે છે, ઈવન તમને મોક્ષ મળે કે નહીં, વ્યવહારની અંદર પણ જીવન જીવવામાં આપણને શાંતિ થાય અને અનનેસેસરી દુઃખ જતું રહે, એટલું સરસ ભગવાન શ્લોક આપે છે. વિલ સી ઇટ નેક્સ્ટ ટાઈમ. ઓલમોસ્ટ 10:45 અહીંયા થઈ ગયા છે. ઋચા કન્ક્લુડ. ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. એક રિક્વેસ્ટ, આ ધોઝ ઓફ યુ હુ આર ઓન ધ પેનલ, જે લોકોને હું જોઈ શકું છું, ડોન્ટ ડિસએપિયર વચ્ચેથી કે ફોન આવે કે મારે આમ જવું છે. એક વન્સ યુ લોગ ઇન, તમારો ફેસ કેમેરાની સામે દેખાવો જોઈએ શરૂઆતમાં, પણ છેલ્લી 5 મિનિટ આપણે અહીંયા 9:30 શરૂ કરીએ તો 9:25 પછી ખાલી તમારો રૂમ જ દેખાતો હોય, તમે ના દેખાવ, ધેન બેસ્ટ થિંગ ઇઝ ડોન્ટ લોગ ઇન, પ્લીઝ બી ધેર, બીકોઝ ઇટ ઇઝ વેરી, તમને ખબર નથી પણ ઇટ ઇઝ વેરી ડિસ્ટર્બિંગ ટુ સી સમ બ્લેન્ક સ્પોટ્સ. So please log in and make sure that you are there. Okay? Please understand. Okay? Hari Om.